અને ચારે બાજુ જો વાદળા ઘેરાઈ ગયા છે એકદમ. અને આપણા ક્લાસના હોનહાર વિદ્યાર્થી ધીરુભાઈ અને પૂર્વભાઈ 2 જણ આવી ગયા છે, બાકી કોઈ આવ્યું નથી. તો થોડીક વાર પહેલાં અમે સ્કૂલેથી આવી ગયા છીએ અને ભાઈ ગજબનો વરસાદ આવ્યો 4 વાગે. અતિશય વરસાદ, આમ રસ્તામાં તમે જો તો આમ અડધા કિલોમીટર પછી કાંઈ દેખાય જ નહીં, એટલો આમ ધમાકેદાર વરસાદ આવ્યો અત્યારે. તો રેનકોટ નવો લીધો તો એ પહેરીને ચેક કર્યો તો એ એકદમ પ્રોપર છે, પણ અફસોસ કે વિડીયો ન બનાવી શકો કારણ કે એટલો બધો વરસાદ હતો ને કે ફોન કાઢી અને રિસ્ક લેવું એ થોડુંક અઘરું હતું. તો એવું હતું. તો અત્યારે વરસાદ ચાલુ જ છે, હું તમને બતાવું. હજી જો વરસાદ ચાલુ જ છે સતત 4 વાગ્યાનો એટલો ને એટલો જ વરસાદ આવે છે. થોડોક ઓછો થયો છે પણ ઓલો તો જે આવતો હતો વરસાદ ગજબનો અને ચારે બાજુ અંધાર્યું હતું. અને પછી જી સ્કૂલમાં હાલત થઈ અને એમાં એવું હતું કે જે રેનકોટ છે ને એ બાઇકની અંદર હતું અને અમે સ્કૂલની અંદર હતા. તો પછી એક સરે હેલ્પ કરી, એ બાઇકમાંથી રેનકોટ લઈ દીધું ને અમે તાત્કાલિક પહોંચી ગયા. નકર તો પલળી જ જવાના હતા, એ કન્ફર્મ હતું. ને હજી વરસાદ રહ્યો નથી તો કેટલી વખત આપણે વેઇટ કરત, તો પલળીને આવવું પડતું. એટલે બચી ગયા, વાંધો ન આવ્યો. એ સરે હેલ્પ કરી દીધી, રેનકોટ લઈ આવી દીધું બાઇકમાંથી મહેશ સરે. તો અત્યારે એકદમ ફ્રેશ થઈ ગયા છીએ, આવીને નાસ્તો ને બધું કરી લીધું, નાહી લીધું અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે ક્લાસમાં જવા માટે. પણ હું ક્લાસમાં જવા માટે તૈયાર છું, પણ વરસાદ તૈયાર થવા દેતો નથી કારણ કે હજી સતત વરસાદ ચાલુ જ છે. તો હવે વરસાદ રહેશે ત્યારે હું જઈશ, મેસેજ નાખી દઈશ ગ્રુપમાં કે વરસાદ રહે પછી ક્લાસમાં આવું. નકર બિચારા બધા પલળીને આવશે ને અહીંયા રાહ જોશે. એટલે થોડોક વરસાદ રહી જાય પછી જાય, કારણ કે રેનકોટે પલળી ગયો, નકર રેનકોટ પહેરીને વયો જાત. પણ હવે શું થાય, એમાં કાંઈ ચાલે નહીં આપણું. આની પહેલાં એવું થયું હતું, યાદ છે ને, થોડાક દિવસ પહેલાંની જ વાત છે. તો અત્યારે હું સ્પેશિયલ ઉપર આવ્યો છું આપણા ચકલા માટે તુલસીના પાન લેવા, કારણ કે મેં એક વિડીયોમાં જોયું ને તો એમાં બતાવતા હતા કે તુલસીના પાન છે ને એ ચોમાસામાં બર્ડ્સ માટે બહુ સારા, એને એન્ટિસેપ્ટિકનું કામ કરે, એને તાવ શરદી કે એવું ન થાય. જેમ આપણે રોગ થાય એમ બર્ડને રોગ થતા હોય. અને હજી એક વસ્તુ છે કે બર્ડ છે ને મારા બધા માટી ખાતા હતા, તો હું ટેન્શનમાં આવ્યો કે કેમ માટી ખાય છે. તો પછી વિડીયો જોયો ને તો એમાં એમ છે કે માટીના માટે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો હવે એમાં એમ કહે છે કે માટી છે ને આપણે નદી હોય ને નદી, એની માટી એને ખવડાવીને તેના માટે હેલ્ધી છે. તો 2 ઓપ્શન છે કે કટલ ફિશ બોન ખવડાવી શકો કે માટી ખવડાવી શકો. તો આપણે માટી લઈ આવશી, કટલ ફિશ બોન નહીં લઈ આવી. તો એવી વસ્તુ છે ને અત્યારે આપણે એને એન્ટિસેપ્ટિક દઈ દઈએ એટલે એની હેલ્થ સારી રહે. આપણો મેઇન ગોલ એ જ છે કે એની હેલ્થ સારી રહે ને હેપી રહે, અને હેપી તો છે જ. તો તુલસીના પાન ખવડાવીશ ને બહુ મજાથી ખાય છે. અત્યારે તમને વિડીયોમાં જ બતાવીશ, બહુ સરસ રીતે ખાય, આમ તૂટી પડે એટલા ભાવે એને. અને પાછું હજમાં ખવડાય તો ભાગે, એને તીખું લાગે એટલે. બાકી તમે જોઈએ છે પોપટ હોય ને મરચાં ખાય, આ અમારા ઊંધા છે, મરચાં નથી ખાતા. એટલે ચલો હું તમને ખવડાવીને બતાવીશ. અત્યારે આપણે પાંદડા તોડી લઈને આ બાજુ વેલ છે, બહુ સરસ મજાની ગ્રો થવા માંડી છે સ્પીડમાં એકદમ. રોજ 2 ઇંચ જેટલી વેલ છે ને એ વધી જાય છે. ઓલા દિવસે અહીંયા સુધી હતી, હવે જો કેવડી થઈ ગઈ છે. આટલી લાંબી વેલ આવી છે, હજી એમાં આટી છે નકર અહીંયા સુધી પહોંચી જાય એટલી વેલ છે. અને સરસ મજાની ખીલી ગઈ છે. અને વેલ ઉપર વેલ જો નીકળે છે, એનાથી અંદરથી બીજો એક કોટો ફૂટ્યો. અને આ બાજુ જો ચડે છે, આ દોરી બાંધી દીધી છે અને આ જો એકદમ ઘનઘોર થઈ ગઈ છે. એટલે આ વેલ છે ને બહુ સરસ મજાની ગ્રો થશે, દેખાય છે. કારણ કે તમે જોઈ શકો છો કે આટલા એરિયામાં કેટલી બધી થઈ ગઈ છે. બાકી લીલી છમ છે, ક્યાંય ઓલી થઈ નથી ગઈ ખરાબ. અને આ બાજુથી આપણે તુલસીના પાન લઈ લઈ, એક પાન લેશી આપણે, કારણ કે એની ડાળી ન તોડાય એવી રીતે બધા કહેતા હોય. એકદમ ફ્રેશ તુલસી છે, 10-12 પાંદડા લઈ લઈને ખવડાવી દઈએ. મોટા મોટા આ બાજુ છે, આ બાજુ મોટા મોટા પાંદડા છે. જેમ આપણા હેલ્થ માટે હેલ્ધી છે ને એમ આપણા બર્ડ માટે આ હેલ્ધી છે. બહુ ઝાઝા નહીં તોડ્યા, આટલા ખાઈ લેશે ને પછી એવું છે તો બીજા લઈ આવશું, કારણ કે વેસ્ટ ન થાય. તો આટલા પાન લીધા છે, આટલા પાન ખવડાવી દઈ. પછી જો હજી એને ખાવા હશે ને તો હજી આપણે લેતા આવશું. વાટકામાં નાખશે એટલે પ્રોપર ખાઈ શકે. તો હું તમને હવે બતાવીશ કે કઈ રીતે ખાય છે. તો ફાઇનલી આ રીતે વાટકામાં તુલસીના પાન અને એક જાંબુનું પીસ નાખ્યું છે. જોઈ જાંબુ ખાય તો કદાચ ભાવે. અને જો અંદર જાય છે, હવે માટલીની અંદર જાય છે બર્ડ. અને દિશાએ મસ્ત મજાનું સાફ કરી નાખ્યું છે, પાણીને બધું બદલાઈ નાખ્યું છે, કારણ કે 3-3 કલાકે બદલાવવું પડે. અને 2 બર્ડ જો નીચે હંતાઈને બેઠા છે, 2 આ ઉપર બેઠા છે અને 2 આ અહીંયા રમે છે. અંદર જો જાય છે, તમને દેખાતું હશે, અત્યારે અંદર જ છે. હવે આપણે આ છે ને અંદર પિંજરામાં મૂકીને તમને બતાવું કે ખાય છે કે નથી ખાતું. પહેલાં તો ભાગશે, કારણ કે હમણાં છે ને એની આદત વહી ગઈ છે મારા હાથથી ખાવાની, નકર રોજ મારા હાથે જ ખાતા. થોડાક ભાગશે ને પછી વળી પાછા આવશે, એવું કરશે.
જો ભાઈ ગન હવે રાહ જોઈ આવે નહીં. આવી ગયું, બેસી ગયું. હવે એક ખાશે એટલે બીજું આવશે. ક્યારેક ડરી જાય, ક્યારેક ખાય, કારણ કે હમણાં અટેન્શન નથી દઈ શકતો જાજુ. ક્લાસમાં એમાં બિઝી હોય ને એટલે અટેન્શન નથી દઈ શકાતું. પહેલાં જેટલું નથી આવતા નજીક, પણ હવે રોજ છે ને નક્કી કર્યું છે કે સ્કૂલેથી આવી અને એક વખત તો હાથેથી ખવડાવવાનું છે, એટલે એ વળી પાછા પહેલાંની જેમ હેવાયા થઈ જાય. ના એ બે બાધે છે, એકબીજાનો ખાર એકબીજા ઉપર ઉતારે. જોયું જોયું, હવે આ જ કામ આવી ગયું. હમણાં થોડીક વાર થાય ને એટલે અહીંયા આવશે ખાવા માટે. જો હમણાં જ આવશે. આવ્યું ને, હજી તો કવર જ છું. એમાં એવું છે વિડીયો ચાલુ છે ને એટલે હારા ભાગે છે. હમણાં કેમેરો મૂકી દઈશ ને તો તરત જ ચડી જાય માથે બધે. હમણાં જો ઓલા નીચેથી બ્લુ ઉપર આવશે, જોયે ને એટલે નીચે ઓલા બ્લુ બેઠા છે ને એ ઉપર આવશે. આપણે એની પાસે ડીશ લઈ જઈ. હમણાં જાય પીળું ખાવા. આવ્યું ને, કેમેરો છે ને એટલે ભાગે છે, બાકી તો મસ્ત મજા ના આવે. હવે આવશે, પેલા એ નિરીક્ષણ કરશે કે કઈ નુકસાન નથી કરતું ને. જો રિક્ષાનામાં જાય ને એટલે ભાગ્યા બીને. હમણાં વળી પાછા આવશે. તો ફાઇનલી ક્લાસ આવી ગયો છો અને અત્યારે વરસાદ જો તમને બતાવું વધી ગયો. હું ક્લાસે આવવા માટે નીકળ્યો હતો ત્યારે છાંટા છાંટા આવતા હતા એટલે ફટાફટ અહીં પહોંચી ગયો અને અત્યારે વરસાદ આવી ગયો. જો અત્યારે એકદમ વરસાદ આવે છે. આ કેમેરામાં ખબર નહીં કેમ વરસાદ દેખાતો જ નથી. ધૈર્ય જોતો, કેમેરામાં એટલો વરસાદ જ ન દેખાય. શું દેખાય? દેખાતો નથી. જો તમને આ જમીનમાંથી આઈડિયા આવી જાય. અને ચારે બાજુ જો વાદળા ઘેરાઈ ગયા છે એકદમ. અને આપણા ક્લાસના હુનહાર વિદ્યાર્થી ધીરુભાઈ અને પૂર્વભાઈ 2 જણ આવી ગયા છે, બાકી કોઈ આવ્યું નથી. આ બાજુ વરુણભાઈ આવ્યા છે ખાલી ગિટાર દેવા માટે, બાકી ક્લાસ આખા ખાલી પડ્યા છે. કારણ કે વરસાદમાં પલળીને આવી કેમ પેરેન્ટ્સના ફોન આવે છે કે મૂકી જાય, તો આપણે તો કહીએ છીએ હા મૂકી જાઓ, આપણે તો આવી ગયા છીએ. અને બાય ચાન્સ હું ભીણોય નથી જો, કારણ કે હું પહોંચ્યો ને ત્યાં સુધી તો છાંટા છાંટા જ આવતા જરાક જરાક. અને જેવો અંદર પહોંચ્યો ને આ બધા ડોર ખોલ્યા ને ધડાધડી વરસાદ ચાલુ થઈ ગયો. એટલે જો મસ્ત વરસાદ આવે છે અત્યારે. અને પછી બર્ડ છે ને ખાતા નહોતા, કારણ કે ઓલરેડી મારી મમ્મીએ કીધું કે એને બધું ખાઈ લીધું છે. અને હું તોય પરાણે ખવડાવવા જતો હતો, એ લોકો ખાતા નહોતા. તો પાછું ખવડાવીશ ને ત્યારે હું તમને બતાવીશ. એ છે ને બહુ અતિશય ખાય તુલસીના પાન, એને બહુ ભાવે, એકદમ ટેસ્ટી લાગે ને. એટલે તુલસીના પાન ખવડાવતો ક્યારેક ક્યારેક. તો હવે ભૂખાય છે ને ત્યારે ખવડાવીશ ને ત્યારે હું તમને બતાવીશ. આમ ખેંચવા માંડે, આપણા હાથમાંથી તાણવા માંડે, એટલું જોર જોરથી ખાઈ. મતલબ આપણે કેમ આમ ભાવતી વસ્તુ કેમ આપણે તૂટી પડી એવી રીતે બધા પણ તૂટી પડે. પણ બાય ચાન્સ છે ને એનું પેટ ફૂલ એકદમ હતું એટલે ના ખાધું એને. તો તમને બતાવીશ હવે આગળ વિડીયોમાં કે એ કેવી રીતે ખાય છે. મીન્સ રાતે જઈશ ને ત્યારે હું બતાવવાની ટ્રાય કરીશ. જો પોસિબલ થશે તો, વળી લેટ થઈ જશે તો કદાચ પોસિબલ ના બને, પણ કરીશ ટ્રાય કે હું બતાવી શકું. અને આ બાજુ જો વરસાદ જામી ગયો છે એકદમ, અને ઓલી બાજુથી છે ને કાળા વાદળ આ બાજુ આવે છે. તો આપણા ક્લાસના શિશિરભાઈ છે ને એ બહુ મસ્ત મજાનું પિયાનો વગાડે છે. હજી હમણાં શીખે છે, તમને બતાવું જો કેવી રીતે વગાડે છે. જો આ શિશિરભાઈ છે અને એના હાથમાં ફોન છે, સ્પીકર સાથે કનેક્ટેડ છે, વગાડે છે. સાંભળજો. વગાડે છે કમેન્ટ કરજો. મજા આવી હોય તો કમેન્ટ આવી જોઈએ, બરાબર ને?
તો ફાઇનલી અત્યારે વાગ્યા છે 9 અને લાસ્ટ બેન્ચનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે બેન્ચમાં થોડાક સ્ટુડન્ટ આવ્યા છે કારણ કે વરસાદ હજી સુધી ચાલુ જ છે, કન્ટિન્યુ વરસાદ ચાલુ છે, છાંટા છાંટા આવે છે. ઓછો વરસાદ આવે છે, સાંજ કરતાં તો ઓછો વરસાદ છે, એટલો બધો નથી, પણ કન્ટિન્યુ ચાલુ છે, વરસાદ રહ્યો નથી. એટલે અમે આજે શુક્રવાર છે એટલે ટ્રાફિક થોડુંક ઓછું હતું. ક્યારેક વરસાદ વધે છે ને ક્યારેક ઓછો થઈ જાય છે, એવું થાય છે. તો આજથી ફાઇનલી અહીંયા બાઇક આપણે નથી રાખ્યું, પાછળની બાજુ રાખી એવો છો. એટલે હમણાં જો પાછી ગાયો આવશે, વળી લાસ્ટ ટાઈમની જેમ એવું થશે, તોડી ફોડી નાખે એના કરતાં રિસ્ક ન લેવાય, પાછળ રાખી એવો. કારણ કે એનો એક ગોબો 14,000નો પડે. એનું કારણ છે કે એની જે પેટ્રોલની ટાંકી છે ને એમાં ગોબો પડી જાય ને પછી એનો લુક વયો જાય એમ, કારણ કે પડે એટલે સીધું ટાંકા ઉપર જ આવે. એટલે તો ફાઇનલી આજે હું પ્લાન્ટ લઈ જઈશ, કારણ કે રોજ વિડીયોમાં કહું છું કે આ પ્લાન્ટ છે એ હું લઈ જઈશ, પણ આજે બેગમાં નાખી દઉં છું. કાલે લેટ થઈ ગયું ને એમાં ભૂલાઈ ગયું તો આ પ્લાન્ટ લઈ જાણું. કાલે લેટ થઈ ગયું હતું ને એટલે આ પ્લાન્ટ નહોતો લઈ ગયો. આજે હું અત્યારે બેગમાં નાખી જ દઉં છું 2 પ્લાન્ટ, આ અને સામેની બાજુ હજી એક છે. 2 પ્લાન્ટ લઈ જઈશ, જોઈશ કેવું રિએક્શન. આની અંદર જો આવી નાની ચકી છે, આ અંદર રાખીને જોશી રિએક્શન બર્ડનું કે શું કરે છે આને જોઈને. પહેલાં તો ભાગશે જ, પછી 2 દિવસ 3 દિવસ પછી આપણે જોશી શું કરે છે. તો પ્લાન્ટ રાખી જો અંદર કેવું લાગે છે કેજની અંદર, પછી આપણે એવું હશે તો પરમાનન્ટ રાખી દેશું. અને રિયલ પ્લાન્ટ લઈ આવવાનો વિચાર છે આ રવિવારે જ, તો જોશું રિયલ પ્લાન્ટ લઈ આવશું નાના નાના, અને વેલું લઈ આવવાનો વિચાર છે. તો એ વેલ અંદર ગોઠવશું. ઇન્ડોર પ્લાન્ટ હોય ને તો કેજ થોડુંક એટ્રેક્ટિવ લાગે ને, બર્ડને મજા આવે. અને ફ્યુચરમાં મોટું કેજ લેવાનો જ વિચાર છે, ઓલા વ્હીલવાળું આવે ને, એટલે એની અંદર એ આરામથી ફરી શકે. અને બીજા નંબરમાં આપણી ચેનલ છે વેરીફાઈડ થઈ ગઈ છે, તો કમ્પ્લીટલી હવે આપણી ચેનલ મોનેટાઈઝ છે. અને બસ હવે ઇન્કમ ચાલુ થઈ જશે. $10 ભેગા કરવાના છે, એટલે આપણે ગૂગલ એડસેન્સમાંથી છે ને ઓલા પાસવર્ડ આવશે, તો એ પાસવર્ડ છે ને વળી પાછા આપણા જે ગૂગલ એડસેન્સનો અકાઉન્ટ છે ને એમાં નાખવાનું થશે. બહુ લાંબી પ્રોસેસ છે, તમને આમ ડિટેલમાં કહેવા જાવ તો બહુ વાર લાગશે. તો ઇન શોર્ટ તમને કહી દઉં તો આપણી ચેનલ હવે મોનેટાઈઝ છે ટૂંકમાં. હવે બસ એમાં પૈસા આવવાનું ચાલુ થાય એટલી વાર છે. તો એડવર્ટાઇઝ આવશે, અને એડવર્ટાઇઝ આવે છે ઘણા વિડીયોમાં. મારે તો યુટ્યુબ પ્રાઇમ છે એટલે મારામાં તો એડવર્ટાઇઝ ન બતાવે, પણ તમારામાં કદાચ ક્યારેક વિડીયો ખોલતા હોય તો એડવર્ટાઇઝ આવતી છે. પણ હવે જે એડવર્ટાઇઝ આવશે ને એના પૈસા મળશે આપણે. અત્યાર સુધી ફ્રીમાં હાલતું હતું, હવે પૈસા મળશે, તો એ બેનિફિટ છે. તો એ ખુશીમાં જે મેં તમારી સાથે વાત કરી હતી ને કે મારે બર્ડ હજી લેવા છે, જે મેં તમને ફોટો બતાવ્યો તો પાછો બતાવું છું. જો આ બર્ડ છે સનકોનિયન, અને આ આપણે લેવાની વાત કરી હતી કાલના અથવા પરમદીના વિડીયોની અંદર. તો એ બર્ડ હવે મેં ફાઇનલી બુક કરાવી લીધું છે. 1.5 મહિનાનું બેબી છે જેની પાસે છે ને ડોડિયા પેટ શોપ રાજકોટ, આપણે જેની પાસેથી પ્રીવિયસ બર્ડ લીધા હતા બધા એની પાસેથી. તો હજી 1 મહિનો લાગશે એ આપને મળતા, કારણ કે હજી એ છે ને ફીડિંગ ઉપર છે. તો અત્યારે એને ફીડ કરાવવું પડે તો એ ટેમ થાય. આપણે વાત કરી હતી ને કે ટેમ બર્ડ જોઈ છે કે જે પિંજરામાં નથી રાખવું, ખુલ્લું રાખવું છે ઘરમાં. તો એવું બર્ડ ટ્રેન થતા હજી 1 મહિનો લાગી જશે. સેલ્ફ ફીડિંગમાં આવશે ને પછી એ લોકો આપને બર્ડ આપશે. તો ટોકન આપી દીધું છે અને કન્ફર્મ કરી દીધું છે કે એ બર્ડ અમારું જ છે. તો રાજકોટ હું જઈશ ને ત્યારે એ શોપમાં જઈને તમને આપણું જે અમારું બર્ડ છે ને હું તમને બતાવીશ, તો તમને ત્યારે જોવા મળી જશે. અને એક્ઝેક્ટ મારા વાઈફના બર્થડેમાં એ આપણે બર્ડ લઈ આવવું છે ઘરે, એ જ દિવસે લઈ આવીશ. અને અત્યારે તો એક જ લઈ આવીશ, પછી બીજું બર્ડ એ આપશે. એકચ્યુઅલી એની પાસે અત્યારે એક જ બર્ડ છે જે ટેમ છે. બાકી તો વાઇલ્ડ બર્ડ મળી જાય કે પિંજરા મારે તમારા હાથમાં ન આવે, પણ આપણે ટ્રેન કરેલું જોઈ છે. તો મોટા બર્ડ હોય ને એમાં એવી તમને કીધું કે મોટા બર્ડ હોય ને એને વાંધો ન આવે, અત્યારે તમે ટેમ્પરરી એકલું રાખો તો પછી એને જોઈ પાર્ટનર, પણ એનો પાર્ટનરનો સમય આવશે એ પહેલાં આપણે આપી દઈશું, કારણ કે ડિસેમ્બરમાં પાછું બીજું બર્ડ આવી જશે. તો આ વખતે હું રાજકોટ જઈશ ને ત્યારે હું તમને એ બર્ડ બતાવવા લઈ જઈશ ત્યાં, અને હાથમાં રાખીને તમને બતાવીશ કે કેટલું પ્લેફુલ છે. તો એ કન્ફર્મ થઈ ગયું છે. અને બસ હવે નેક્સ્ટ બેન્ચના બધા સ્ટુડન્ટ આવશે ને એને હોમવર્ક દેવાનું છે, કારણ કે આજે શુક્રવાર છે, લાસ્ટ ડે છે. તો લાસ્ટ ડે થોડુંક જાજુ હોમવર્ક હોય, અને સાથે સાથે ઓનલાઈન ક્લાસીસ છે. વરસાદ આવ્યો, મને એમ લાગ્યું કે વરસાદ અતિશય આવશે, રહેશે નહીં, પણ રહી ગયો વરસાદ, એટલે ક્લાસે આવી ગયા. ક્લાસ ન બગડ્યા એ સારું થયું, નકર વળી પાછી રજા પડે ખોટે ખોટી ક્લાસમાં. મને ના મજા આવે રજા ખોટે ખોટી પડે. અને સ્ટુડન્ટ ઘણા એવા હતા. અત્યારની બેન્ચમાં સ્ટુડન્ટ ઓછા છે 8 થી 9માં, કારણ કે વરસાદ ચાલુ છે એટલે. બાકી આગળની બેન્ચમાં વરસાદ ચાલુ હતું તો આવ્યા હતા બધા. પહેલા મેં તમને બતાવ્યું ધીરુ ને ઓલા 2 જણા જ આવ્યા હતા, પછી ધીરે ધીરે આખો ક્લાસ ભરાઈ ગયો. પછી આખો ક્લાસ ભરાઈ ગયો તો વચ્ચે વિડીયો બનાવવાનો ટાઈમ જ ન ગયો.
અને જા બધું ગારા ગારા થઈ ગયું છે, કારણ કે બધા ચંપલ પહેરીને આવતા બહાર બધું ગારો જ છે ને, એટલે ચંપલ પહેરીને આવતો બગડી ગયો, બધું સાફે કરવું જોશે, નહીં તો ક્લાસમાં ખરાબ કરે. એટલે તો ચલો ફટાફટ બધાને લેસન દઈ દઉં અને આ વિડીયો આજે હું અહીંયા જ એન્ડ કરી દઈશ, કારણ કે આગળ હવે બેન્ચમાં મને નથી લાગતું કે કોઈ જાજા સ્ટુડન્ટ આવે, કારણ કે આજે બધા રજાના મૂડમાં, ફ્રાઈડે હોય ને ત્યારે ટ્રાફિક ઓછું જ હોય છે હંમેશા. તો ચલો ફાઇનલી આ વિડીયો હું અહીંયા જ એન્ડ કરી દઈશ અને કાલના વિડીયોમાં, કાલે છે સેટરડે, તો કાલે સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે જવાનું છું. કાલે બેનનો બર્થડે છે તો એની પાર્ટીમાં જવાનું છે અને શેની પાર્ટી કરી છે હું તમને બતાવીશ. મસ્ત ખાવાનું બનાવવાનું છે, કારણ કે બેનને જે આપણે ઓવન ગિફ્ટ કર્યું છે ને એમાં જ બનાવવાનું છે જમવાનું. તો એ જ વસ્તુ આપણે શું બનાવે છે ઓવનમાં ફર્સ્ટ ટાઈમ એ આપણે જોશું. તો ચલો ફાઇનલી આપણે મળી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી સૌને ટાટા, બાય બાય, સી યુ એન્ડ ટેક કેર.